जय माताजी मित्रों। तो आज से अपनी एक टूरो घटादार अपना खेतर में अपनी घर की थोड़ी दूर से तमे जई सको अनु नळा में नावर जेटली मस्त मस्त टूरो बेहू कि આપણે એનું શાક પણ બનાવી શકીએ। અને આ હું હેઠા ઉપર હું હેડું હું ખેતરમાં મારા મોટા દાદાના અને તમે જોઈ શકો જેટલી મોટી મોટી તુવર છે હજી વરસાદ પડશે એટલે મોટી મોટી થઈ જશે ગાઈસ। પેલું આપણો ઘર તો આ છે આપણો ઘાસ ઘાસમાં લીલુંછમ ખેતરું પેલો બધો આપણો ખેતરું પેલા આપણો ગલગોટાવાળું ખેતર પેલું આપણે સીધા બ્લોકમાં લીધું હતું એ ખેતર અને આ રહ્યું આપણું ઘાસ અને પેલું આપણું ઘર પેલું આપણું અમુક દેખાય ઘાસ આપણું મસ્ત લીલાછમ ખેતરું એટલે ખેતરો વચ્ચે ફરવાની મજા જ કોઈક અલગ હોય। તો વરસાદ પડે તો એટલે મસ્ત વાતાવરણ અને પવન ફૂંકાય તો મસ્ત એટલે એક બ્લોક બનાવો અને સાપડો પેલા કપાસ તે દાડ તમને ફૂલ બતાવ્યા તો પણ આજે નહીં આપણો પેલો ફૂલ દેખાય ગાઈસ। આપણા બીજા હેતરના કપાસ અને આપણે બીજું હેતર તમને બતાવીએ। પેલું મોટો રસ્તો લાંબો હો તો ચોમાસાનું ભયાના અને આ જેટલી મોટી મોટી લાઈનો પેલું દેખાય હું મને ખબર નહીં તો ગાઈસ હવે તમને બતાવું હાલબાગ તો રસ્તો સારા નહીં એટલે હાલબાગ જ જવું પડશે। બહુ જલ્દી પગ થઈ જાય આપણું ત્યાંથી આમ જઈએ એટલે આપણું સીધું જ ત્યાં આગળ આપણું ગામ દેખાઈ જાય ગાઈસ। ચોકડી હોય એટલે આપણે જ્યાંથી જવાય એમથી સીધી ચોકડી દેખાય એલબાગ આપણે જાણું બસ સ્ટેન્ડ આવશે હું તમને બતાવી દઉં મારા જૂનાગઢનો રસ્તો આપણે જોવા મળશે એટલે તમને ચોકડી મળશે ત્યાં પછી આપણું થોડો આગળ જઈએ 2-3 મિનિટનો રસ્તો એ ગણ આપણું ઘર મળી જશે અને એ ગણથી એક હમું ઘર હશે આમ ફરી ઇવન ફ્રેન્ડ્સ તો બધાને કહું આપણો રસ્તો જો દેખાય તો હું તમને બતાવું રોડ હો ભાઈ સિકરમાં દાદા ને દાદી હું હોય આપણે ત્યાં ટાવર પર થઈને જ છીએ અત્યારે પણ આપણી 4 વટાય હો અને આ છે મોટું ટાવર મને તો દેખાતું નહીં જેટલું મોટું ટાવર હ ને પેડના આપણે જોવા કહો કોઈ ક્રિકેટ રમહન ઘર હિલ બાગ બધો એ ગણ મારે ભાઈને બધા રમવા જોઈશું ગાઈસ। આપણે કાલે મમ્મી નાખી હતી બતાવું તમને તો ગાઈસ આપણે આટલા મમરી નાખી હતી તમને કહું આપણે આટલા મમરી નાખી હતી હેડો તમને બીજો બ્લોક બતાવું ગાઈસ। આ છે આપણો ઘાસ મોટું અને આ 2 જણો વાઢવા આવ્યું એમ દેશે માટે શું ફટોફટ વાઢું આવું બીજું અમારું ઘાસ બતાવું તમને અમે કૂતરો પાડ્યો કાળું ના મોટું હેતર પેલો ઘાસ આ બધું મારું ઘાસ પેલ બાગ મારો ઝાડ ત્યાં રોડ ને આપણું ત્યાં ઘર કેટલું મોટું મેદાન તો પેલું તો ખબર નહીં પણ આવી રહ્યું આપણો કૂતરો હો